આજે આપણે મેગીના ભજીયા બનાવીશું અને મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ એન્ડ લાઈક કરશો તો તમને રોજે રોજની નવી રેસીપી જોવા મળશે. મેગીના ભજીયા બનાવવા માટે આપણે 2 પેકેટ મેગીના લઈશું, મેજિક મસાલો લઈશું, આલા લોટ લઈશું, મેંદો લઈશું, આદુ લસણ મરચાંની પેસ્ટ, કાપેલા મરચાં, ગરમ મસાલો, આદુની પેસ્ટ, હિંગ, ઘરના રેગ્યુલર મસાલા, મીઠું, તેલ અને ચણાનો લોટ. હવે આપણે મેગી બનાવીશું. જે રીતે આપણે ઘરે રેગ્યુલર બનાવીએ છીએ એ રીતે જ બનાવવાની છે અને એમાં પાણી ઓછું થોડું રાખવાનું અને સાથે થોડી કાચી જેવી રાખવાની કે જેથી આપણે ભજીયા બનાવીએ તો મેગી દેખાય ન રોજ જેવું ના થઈ જાય. તમે જોઈ શકો છો મેગી થઈ ગઈ છે, એટલે પેકેટમાં જે મસાલા આવ્યા છે એ આપણે એમાં નાખી દઈશું. તમે જોઈ શકો છો કે મેગી તૈયાર છે. હવે આને આપણે ઠંડી પાડવા માટે બીજા બાઉલમાં કાઢીશું. હવે આપણી મેગી બફાઈને તૈયાર થઈ ગઈ છે, ઠંડી પડી ગઈ છે, એટલે આપણે મોણનું તેલ નાખીશું. આખા મરચાં નાખીશું. આદુ લસણનો મસાલો નાખીશું. આદુની પેસ્ટ નાખીશું. પેલો આદુ લસણ મરચાંની પેસ્ટ તો છે જ, પણ આદુનો મસાલો થોડો એક્સ્ટ્રા. મેજિક મસાલા, હિંગ, મેંદો 2 ચમચી, આરારોટ 2 ચમચી, મીઠું સ્વાદ અનુસાર, કેમ કે મેજિક મસાલા અને મેગીનો મસાલો એમાં મીઠું હશે જ, પણ આપણે ચણાના લોટના ભાગનું નાખવાનું છે. બાકી ઘરના મસાલા બધા. ગરમ મસાલા હવે સાથે નાખી દીધો છે પહેલાં. બધું એક રસ કરી દેવાનું હલાવીને, એટલે બધા મસાલા એકમાં ભળી જાય. ચણાનો લોટ આપણે લાસ્ટમાં નાખીશું કે જે મેગીમાં જેટલો આવી શકે એટલો જ નાખવાનો છે. કે જે હવે આપણે ચણાનો લોટ નાખીશું. ચણાનો લોટ જેટલો સમાય એટલો જ નાખવાનો છે, કેમ કે આપણે 2 ચમચી આલા લોટ, 2 ચમચી મેંદો નાખ્યું છે. અને મેજિક મસાલા પણ આપણે માપનો જ નાખ્યો છે, કેમ કે ગરમ મસાલો સાથે નાખ્યો છે થોડો, એટલે સ્પાઇસી બની જશે બધું. તેલનું મોણ મેગી જેવી ઠંડી પડે તે વહેલાં નાખી દેવાનું, એટલે મેગી છૂટી રહે. આવી રીતે હલાવતા રહેવાનું. જેમ લોટ સમાય એમ લોટ નાખવાનો
પણ મેગી ઠંડી પડ્યા પછી જ આ બધી વિધ કરવાનું. એ પહેલાં ગરમમાં કરશો તો તમારી મેગીના ભજીયા બરાબર નહીં બને. તીખાશ તમારા પ્રમાણમાં જેટલી જોઈતી એટલી નાખવાની. એના લઈને આપણે મરચાં 2 કાપેલા નાખી દેવાના, તો જેથી તીખાશ રેગ્યુલર અંદર આવી જાય. જોઈ શકો છો આપણે મેગીના ભજીયાનું ખીરું તૈયાર થઈ ગયું છે. અને આ રીતે જ રાખશો ને તો તમારા ભજીયાનો શેપ બની રહેશે. હવે આપણે ગરમ કરવા તેલ મૂક્યું છે અને બીજી બાજુ આપણે આ રીતના લોયા કરી દેવાના, જેથી કરીને સીધા તમે મૂકી શકો. તમે તમારી સાઈઝ પ્રમાણે બનાવી શકો છો, તમારે જે પ્રમાણે ખાવા હોય એ પ્રમાણે. આમાં દેખો તમારે મેગી પણ દેખાશે, લોટ પણ દેખાશે, બધું પ્રમાણમાં જ છે. આપણું તેલ થઈ ગયું છે. હવે આપણે મીડિયમ આંચ ઉપર ભજીયા તળીશું. તેલ બહુ ગરમ નહીં રાખશો, મીડિયમ રાખજો. તમે જોઈ શકો છો આપણા ભજીયા. તૈયાર થઈ ગયા આપણા મેગીના ભજીયા. જુઓ આપણે આને અંદરથી પણ જોઈ શકીએ છીએ, સરસ બન્યા છે. અને તમે સોસમાં પણ ખાઈ શકો છો, ગ્રીન ચટણીમાં પણ ખાઈ શકો છો. જુઓ તમારો ટેસ્ટ.